So friends, last time we completed the cardiac poison and now we move on the spinal poison. There are the two type of the spinal poison in the classification of the poison. That poison which known as a spinal poison because they are the act on the spinal cord activity and the spinal cord. First, that is the strychnine or the nux vomica. They stimulate the spinal cord, and another one, that is the gelsemium, which decrease the spinal cord or the depress the spinal cord. Okay, but in your syllabus, that is only and only one, that is the strychnine or the nux vomica. Okay, so let us see about the strychnine poisoning. So botanical name, that is the Strychnus nux vomica. Okay, botanical name Strychnus nux vomica, and it is come from the family Loganiensis. Okay, common name, that is the Cuchilla, dog buttons, jher kacholu. Barabar aa tame loko e tamara herbarium ma lagavti vakate first year ma joyu hase. જેર કચોલું, કચોલું એટલે એટલે કહેવાય કે એક પ્રકારનું હાર્ડ પેરિકાર્પ છે સીડ્સ ના ઉપર અને જેરી છે. બરાબર, આયુર્વેદિકમાં એનું મહત્વ છે, દાદીમાનો ઓસડિયામાં એનું મહત્વ છે, એ લોકો બહુ વાપરે, બટ ઇટ ઇઝ અ પોઈઝનસ થિંગ. ઓકે, ડોગ બટન એટલા માટે કહેવામાં આવે કે આનો બીજો ઉપયોગ પણ એવો છે કે જે આ સ્ટ્રિચનિનને રખડતા કૂતરાઓને મારવા માટે વાપરવામાં આવે. સો બટન જેવું દેખાય છે, કૂતરા મારવા માટે વપરાય, ધેરફોર ઇટ ઇઝ નોન એઝ અ ડોગ બટન. એન્ડ અનધર વન, ધેટ ઇઝ ધ કુચિલા, તો એક હિન્દી નામ છે કે એક આગળ પણ વાત કરીએ રીતના કચોલું, એટલે કડક પેરિકાર્પની અંદર છે, ધેરફોર ઇટ ઇઝ નોન એઝ અ કુચિલા. ઓકે, ધીસ ઇઝ ધ કોમન નેમ્સ ઓફ ધ સ્ટ્રિચનિન. નાવ વી મૂવ ઓન ધ ફીચર્સ. સો અગાઉ વાત કરી એમ, ઇટ બિલોંગ્સ ટુ ધ ફેમિલી લોગનિયસ. This is a vine found into the South India, and the plants bears the oval dark green leaves. Dark green leaves che oval shape na che, you can see in the picture below. Okay, the fruits are the globular and they contain the disc shaped seeds, and these seeds are the round disc shape concave che ek baju ane ek baju convex che. Seeds are ash gray in the color and they're covered with the silky fibers. The seeds are about the 2.5 cm into the diameter and 5 mm in the thickness. And the pericarp of the seed is a tough. Agav vat karin em, hard enu bar nu avran chhe. Enu pericarp chhe, tough chhe. Okay? Here you can see the round fruit. Globular fruit and the fruit contains the seeds. Oval shape leaves. And a uses che rodenticide undarone marva mate for killing the stray dog. Agav vat kari dog buttons rakhadta kutrao marva mate aa ritni ek sweet ni andar e jher kachola na powder ne umeri nakvama aave ane ne marva mate vaparvama aave. It is a use as a folk medicine. અગાઉ વાત કરી આયુર્વેદમાં દાદાઈમાના ઓસડિયામાં આ બધી બહુ જગ્યાએ વપરાય છે. It is a widely used for the gastric trouble into the infant and as well as adult also. It is a use as a arrow poisoning for the hunting. Looks like a Abrus precatorius. Okay? So these are the uses of the nux vomica or the strychnine. Toxic part of the plant. So leaves, fruits and the seeds are the toxic. Root and the stems and the bark. Okay, but remember, seeds are the more toxic in this all variety. Toxic principle are the different. First, seed contained two active principle. That is the strychnine and another one is a brucine. And the root, stem, bark and the leaves contain the brucine as a toxic principle and the lagonin as a glycoside. Okay, so these are the toxic principle, but you have to remember only
Seeds contain the two active principle, strychnine and the brucine. Barabar. Root, stem, bark and the leaves contain the brucine as a toxic principle and the lagonine as a glycoside. This strychnine is an odorless white crystalline prism that melts at the 275 to 285 degrees Celsius with the decomposition. Remember, it is very bitter into the taste and more powerful than the brucine. Brucine karta vadhare powerful strychnine. Now, mechanism of the action. So, strychnine antagonizes the inhibitory neurotransmitter amino acid glycine at the postsynaptic receptor. Ke postsynaptic receptor ma je amino acid glycine na neurotransmitter je che ne inhibition karse. Okay? So, inhibitory glycine receptor are the abundant into the spinal cord and the brain stem where they are the mainly involved in the regulation of the motor function. Kenu kaam su che? The motor function ne regulation karvanu have ene inhibit kare. Okay? To sauthi vadhare spinal cord ma jova made ne brain stem ma jova made. So, when inhibitors are the block, so ongoing the neuronal excitability is increased and the sensory stimuli which produce the exaggerated reflex effect thus the producing powerful muscle contraction. Have tamne khyal chhe to signal aave chhe pachi inhibitors hoy e signal band kare fari signal aave pan ahiya inhibitor je chhe e j band thai gaya chhe to shu thase ke je band j nahi thai continuous stimulation aavya kare અને એના લીધે મસલ્સ નું કોન્ટ્રેક્શન સિવિયર થાય પાવરફુલ મસલ્સ કોન્ટ્રેક્શન જોવા મળશે એન્ડ ધ ગ્લાયસિન રીસેપ્ટર્સ ઇન ટુ ધ હાયર બ્રેઇન સેન્ટર્સ સચ એઝ ધ સબસ્ટેન્શિયા નિગ્રા નિયોસ્ટ્રિટિનમ એન્ડ ધ હિપ્પોકેમ્પસ આર ધ કોમનલી ઇનસેન્સિટિવ ટુ ધ સ્ટ્રિચનિંગ એક્સપ્લેનિંગ વાય સ્ટ્રિચનિંગ સિમ્પટમ્સ આર ધ લાર્જલી ઇન ટુ ધ સ્પાઇનલ ઇન ઓરિજિન ખ્યાલ આવે છે કે ગ્લાયસિન રીસેપ્ટર બીજા છે બ્રેઇન સેન્ટરમાં એ બધા સ્ટ્રિચનિન થી ઇનસેન્સિટિવ છે અને એટલા માટે જે સ્ટ્રિચનિન ની ઇફેક્ટ છે સૌથી વધારે સ્પાઇનલ કોર્ડ ની અંદર વધારે જોવા મળે ઓકે એનું એબ્સોર્પ્શન કેમનું થશે સો સ્ટ્રિચનિન ઇઝ અ વેલ એબ્સોર્બ ફ્રોમ ધ ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા એન્ડ ધ નેઝલ મ્યુકોઝા બટ ધ નોટ થ્રુ ધ સ્કિન સ્કિન થી કદી સ્ટ્રિચનિન નું એબ્સોર્પ્શન થતું નથી ઇટ ઇઝ ઓનલી એન્ડ ઓનલી એબ્સોર્બ્સ ફ્રોમ ધ જીઆઈટી મ્યુકોઝા એન્ડ ધ નેઝલ મ્યુકોઝા નાઉ વી સી ધ મેટાબોલિઝમ સો ઇટ ઇઝ મેટાબોલાઇઝ ઇન ટુ ધ લીવર એન્ડ ઇન ધ નોન ફેટલ હ્યુમન પોઈઝનિંગ સ્ટ્રિચનિન ડિસએપિયર ફોલો ધ ફર્સ્ટ ઓર્ડર કાઇનેટિક્સ વિથ ધ હાફ લાઈફ ઓફ ધ 10 અવર્સ ટુ ધ 16 અવર્સ કે ઓછી માત્રામાં સ્ટ્રિચનિન હોય તો શું થશે ડિસએપિયર થઈ જશે બરોબર એની અમુક કાઇનેટિક એનર્જી આપીને 10-16 કલાકની અંદર ઓકે એન્ડ ઇટ એક્સક્રીટ મેઇનલી બાય ધ કિડની લાઈક વિથ ધ યુરિન ઇટ ઇઝ અ ટ્રેસ ઇન ટુ ધ બાઇલ મીન્સ બાઇલમાં આવે બાઇલમાંથી ફિસિસમાં જોવા મળે ઇફ ધ લેડી ઇઝ લેક્ટેટિંગ ઇટ ઇઝ એક્સક્રીટ ઇન ટુ ધ મિલ્ક એન્ડ ઇટ ઇઝ એક્સક્રીટેડ ઇન ટુ ધ સલાઇવા ક્લિનિકલ ફીચર શું છે એના સો યાદ રાખવું ઇફ સીડ્સ આર ધ સ્વેલોડ ઓન ક્રશ જો ગળવામાં આવે ચાવવામાં ના આવે ગળવામાં આવે સો ધ હાર્ડ પેરિકાર્પ રેઝિસ્ટ ધ ડાયજેશન એન્ડ સીડ્સ આર પાસ ઇન ધ ફિસિસ વિધાઉટ એની પોઈઝનસ સિમ્પટમ યાદ રાખવું આખું સીડ ગળવામાં આવે ચાવ્યા વગર તો એ સીડ બેઠે બેઠું બીજા દિવસે સ્ટૂલની અંદર બહાર નીકળશે વગર કોઈ પણ પોઈઝનસ સિમ્પટમ વગર ખ્યાલ આવશે સેમ લાઇક એબ્રસ પ્રિકાટોરિયસ એબ્રા પ્રિકાટોરિયસ નું સીડ આખું ગળી જવામાં આવે તો કંઈ જ નુકસાન નહીં કરે કારણ કે એનું પેરિકાર્પ જે છે હાર્ડ છે એન્ડ ધેટ ઇઝ ધ અનડાયજેસ્ટેડ બાય ધ અવર સ્ટમક ઓર ધ અવર જીઆઈટી સિસ્ટમ બટ વિથ ધ ક્રશ સીડ્સ સિમ્પટમ્સ બિગીન ટુ એપિયર વિધિન અ 15-30 મિનિટ જો એ સીડ ક્રશ કરેલા છે તો તમને સિમ્પટમ્સ દેખવા મળશે સો ફર્સ્ટ સિમ્પટમ બિટર ટેસ્ટ ઇન ધ માઉથ ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ટેસ્ટ ઓફ ધ સ્ટ્રિચનિન ઓકે એન્ડ ધ સેન્સ ઓફ ધ અનઇઝીનેસ રેસ્ટલેસનેસ
fear and anxiety. It increases difficulty into the breathing and the swallowing, and the muscle twitching and the spasm of the muscle, which are the followed by the convulsion. કે હવે તમે જ્યારે મિકેનિઝમ જોયું ત્યારે ખ્યાલ આવશે કે ઇન્હિબિટરી સિસ્ટમ બંધ થઈ ગઈ છે, એટલે કન્ટિન્યુઅસ સિગ્નલિંગ આવ્યા કરે છે, સ્ટિમ્યુલેશન થયા કરશે. તો જ્યારે કન્ટિન્યુઅસ સ્ટિમ્યુલેશન થાય ત્યારે સ્પાઝમ જોવા મળે, બરાબર. એન્ડ ધ મસલ હવે કન્વલ્ઝન ચાલુ થશે. સો ધ કન્વલ્ઝન્સ લાસ્ટ ફોર ધ 30 seconds ટુ ધ 2 minutes, એન્ડ દે આર ધ પ્રેસિપિટેડ બાય ધ સ્લાઇટેસ્ટ સ્ટિમ્યુલી સચ એઝ અ નોઇઝ, અ કરંટ ઓફ ધ એર, ઓર અ જેન્ટલ ટચિંગ ઓફ અ પેશન્ટ. કે હવે કન્વલ્ઝન કઈ રીતના ચાલુ થવા મળશે? સામાન્ય સ્ટિમ્યુલેશન, લાઈક અ કોક બાજુમાં બેઠું છે બૂમ એવો અવાજ કરે ને તો એને કન્વલ્ઝન ચાલુ થઈ જાય, અથવા કોઈ એકદમ સડનલી ઠંડા પવનનો ઝોકો આવે અને એનામાં કન્વલ્ઝન ચાલુ થઈ જાય, અથવા એને ખબર નથી ને કોઈ પાછળથી એને અડે છે તો પણ એને કન્વલ્ઝન ચાલુ થઈ જાય. સો ધીઝ આર ધ માર્ક સિમ્પટમ ઓફ ધ નક્સ વોમિકા પોઈઝનિંગ, એન્ડ દેટ કન્વલ્ઝન્સ આર ધ ફર્સ્ટ ક્લોનિક, બટ ઇવેન્ચ્યુઅલી ઇટ બીકમ્સ ધ ટોનિક. પહેલા ક્લોનિક હોય પછી ધીરે ધીરે ટોનિકમાં કન્વર્ટ થાય. ઇન બિટવીન ધ કન્વલ્ઝન્સ ધ મસલ્સ આર ધ કમ્પ્લીટલી રિલેક્સ, એન્ડ ઇટ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ડાયગ્નોસ્ટિક ફીચર્સ. યાદ રાખવું કે બે કન્વલ્ઝનની વચ્ચે મસલ્સ બિલકુલ રિલેક્સ હોય એ એનું ડાયગ્નોસ્ટિક ફીચર્સ છે. બીજી કોઈ ડિઝીઝથી જ્યારે એ રીતના કન્વલ્ઝન આવતા હોય તો બે કન્વલ્ઝન વચ્ચેના પીરિયડની અંદર મસલ્સ રિલેક્સ હોય પણ આટલા કમ્પ્લીટલી રિલેક્સ નક્સ વોમિકા સિવાય નહીં જોવા મળે. સો ધ કન્વલ્ઝન્સ આર ધ મોર માર્ક ઇન્ટુ ધ એન્ટી ગ્રેવિટી મસલ્સ, એન્ડ ધ બોડી આર્ચ ઇન્ટુ ધ હાઈપર એક્સટેન્શન પોઝિશન, એન્ડ ધ લાઈઝ ઓન ધ હીલ એન્ડ હેડ, એન્ડ ધીસ પોઝિશન ઓફ ધ બોડી ઇઝ નોન એઝ અ ઓપિસ્થોટોનોસ, એન્ડ ઇટ ઇઝ ધ મોસ્ટ કોમન પોઝિશન વી ફાઉન્ડ ઇન્ટુ ધ નક્સ વોમિકા પોઈઝનિંગ. ઓકે, સો નક્સ વોમિકાના બે વસ્તુ ખાસ યાદ રાખવાની. પહેલી વસ્તુ, બે કન્વલ્ઝન વચ્ચેનો પીરિયડ, અને કન્વલ્ઝન સ્લાઇટ સ્ટિમ્યુલેશનથી ચાલુ થઈ જાય, અને બીજું આ એન્ટી ગ્રેવિટી મસલ્સનું હાઈપર એક્સટેન્શન પોઝિશન ટાઈપના જે ડિફરન્ટ પોઝિશન ક્રિએટ થાય છે. ફર્સ્ટ ઇઝ ધ ઓપિસ્થોટોનોસ, હીલ હેડ પોઝિશન ઓપિસ્થોટોનોસ. સેકન્ડ વન, એટ ધ ટાઈમ ઓફ ધ બોડી મે બેન્ડ ફોરવર્ડ પેટની બાજુ વડે, એન્ડ ધ કન્ડિશન કોલ્ડ એઝ અ એમ્પ્રોસ્થોટોનોસ. ઓકે, ઇફ ધ બોડી બેન્ડ્સ ધ સાઇડ વાઇઝ મીન્સ લેટરલ બેન્ડિંગ થાય, સો કન્ડિશન નોન એઝ અ પ્લુરોસ્થોટોનોસ. ઓકે, સો હિયર યુ કેન સી દિસ ઇઝ ધ ઓપિસ્થોટોનોસ, હીલ હેડ પોઝિશન, બરાબર છે. દિસ ઇઝ ધ હીલ હેડ પોઝિશન. ચક્રાસન જેવું, પણ ચક્રાસનમાં હાથ વાપરવામાં આવે, આમાં હાથ વાપરવામાં આવતું નથી કારણ કે હાથમાં ઓલરેડી સ્પાઝમ ચાલે છે, જુઓ તમે. સો ધીસ ઇઝ ધ ઓપિસ્થોટોનસ. અનધર વન, દેટ ઇઝ ધ એમ્પ્રોસ્થોટોનસ, બરાબર. ધીસ ઇઝ ધ પ્લુરોસ્થોટોનસ. સો ધીઝ આર ધ ડિફરન્ટ કન્ડિશન વિચ અકર ઇન ટુ ધ સ્પાઇનલ કોડ ડ્યુ ટુ ધ સ્પાઇનલ કોડ પોઈઝનિંગ બાય ધ સ્ટ્રીચનિંગ. ઓકે, તો સ્ટ્રીચનિંગના લીધે સ્પાઇનલ કોડ વધારે પડતો સ્ટિમ્યુલેશન થાય છે. અનધર ક્લિનિકલ ફીચર, સો કોન્ટ્રેક્શન ઓફ ધ મસલ્સ ઓફ ધ ફેસ કોઝિસ ધ વાઇડનિંગ ઓફ ધ એંગલ ઓફ ધ માઉથ વિથ ક્રિસિસ એપિયરિંગ અરાઉન્ડ ધ આઈલિડ્સ. કે ક્રિસિસ જોવા મળે આઈલિડ્સની આજુબાજુ, એન્ડ ધીસ કન્ડિશન ઇઝ નોન એઝ અ રાઇઝસ સાર્ડોનિકસ. ઓકે, રાઇઝસ સાર્ડોનિકસ કેન આસ્ક એઝ અ શોર્ટ નોટ ઇન ધ એક્ઝામિનેશન. ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ અ સાર્ડોનિક સ્માઇલ ડ્યુ ટુ ધ ગ્રીમેસિંગ દેટ અકર ડ્યુ ટુ ધ મસલ્સ કોન્ટ્રેક્શન ઓફ ધ ફેસ. રિમેમ્બર, રાઇઝસ સાર્ડોનિકસ, ઓપિસ્થોટોનોસ, એમ્પ્રોસ્થોટોનોસ, પ્લુરોસ્થોટોનોસ, એ બધું જ ઓવર સ્ટિમ્યુલેશનના લીધે થાય. નક્સ વોમિકામાં બધું જ સ્ટિમ્યુલેશન વધારે જોવા મળશે, ઓવર સ્ટિમ્યુલેશનના લીધે કન્વલ્ઝન જોવા મળે. કન્વલ્ઝન ઓપિસ્થોટોનોસ, પ્લુરોસ્થોટોનોસ,
Emprostotonus, and this is the Rhizus sardonicus. Okay, now here you can see what is the sardonic smile. So this is the sardonic smile. Abhayne kai haswani ichcha nathi aavi gasi gasi ne. પણ એના ફેશિયલ મસલ્સ એટલા કોન્ટ્રેક્ટ થયા છે કે આ રીતના એક સ્માઇલ ક્રિએટ થાય, ધેટ ઇઝ નોન એઝ અ રાઇઝસ સાર્ડોનિકસ. ઓકે, અનધર ક્લિનિકલ ફીચર્સ આર ધેર. ધેર ઇઝ અ ડિફિકલ્ટી ઇન ટુ ધ બ્રીધિંગ ડ્યુરિંગ ધ કન્વલ્ઝન્સ ડ્યુ ટુ ધ કોન્ટ્રેક્શન ઓફ ધ ચેસ્ટ મસલ એન્ડ ધ ડાયફામ. કે હવે શું થશે કે કન્વલ્ઝન વધી ગયા છે, ચેસ્ટ મસલ્સ કોન્ટ્રેક્ટ થઈ ગયા, ડાયફામ કોન્ટ્રેક્ટ થાય તો બ્રેથલેસનેસ જોવા મળે. Now patient remains the conscious and the maintain the clear sensorium during the between convulsion. કે બે convulsion ની વચ્ચે એનું જે sensorium છે અને એનું consciousness છે એ બંને એવું ને એવું જોવા મળે. There may be a frothing at the mouth and the pupils are the dilated. હવે આ બે કેમ થયું? તો first breathlessness થાય, એના લીધે pulmonary edema થાય, froth જોવા મળશે mouth આગળ, hypoxia create થાય છે, pupil dilated. So prognosis is the good if the interval for the appearance of the convulsions increases and the period of the convulsion decreases. Means કે બે વચ્ચેનો ગાળો એ જ્યારે વધે અને convulsion નું જે એક મિનિટ હોય એને મિનિટ કે અડધી મિનિટ convulsion થયું, convulsion નો પીરિયડ ઘટે અને બે convulsion વચ્ચેનો ગાળો વધે તો પ્રોગ્નોસિસ સારું કહેવાય. બરાબર, જો બિલકુલ એનાથી ઊંધું થાય તો પ્રોગ્નોસિસ ખરાબ કહેવાશે. મીન્સ કે બે વચ્ચેનો ગાળો ઘટે અને કન્વલ્ઝનનો ગાળો વધે તો એ ખરાબ કહેવાશે. સો લાઈક વેન ધ કન્વલ્ઝન એપિયર રેપિડલી એન્ડ ધ લાસ્ટ લોંગર. સો ધીસ આર ધ ક્લિનિકલ ફીચર્સ ઓફ ધ સ્ટ્રિચનિન પોઈઝનિંગ. કોમ્પ્લિકેશન શું થશે? સો ફર્સ્ટ હમણાં જ કહ્યું કે ચેસ્ટ મસલ્સ બધા જે છે એસેસરી મસલ્સ આર ધ કોન્ટ્રેક્ટેડ એન્ડ ધ ડાયફામ ઇઝ અ કોન્ટ્રેક્ટેડ. It gives the hypoxia. Okay, overstimulation of the muscles can causes the hyperthermia, and a muscles injury thai it can causes the rhabdomyolysis. Swasma ne ma taklif thavathi metabolic acidosis jova made, lactic acidosis jova made. So these are the complications of the nox vomica or the strychnine poisoning. Cause of the death, first medullary paralysis due to the hypoxia and the respiratory failure due to the spasm of the respiratory muscles. Remember, spinal cord na stimulation thavana lide athva koi position na lide death nathi kevay che spinal poison, but this is the secondary type. Barobar che ke pehla result kya mle che muscles upar, spinal cord upar, spinal cord na lide muscles upar, ane muscles na lide breathlessness thai, બ્રેથલેસનેસ ના લીધે હાઇપોક્સિયા થાય અને માણસ મરશે. સો કોઝ ઓફ ધ ડેથ વિચારવા જેવી વસ્તુ છે. ઓકે, ડિફરન્શિયલ ડાયગ્નોસિસ, લાઈક ફર્સ્ટ દેટ ઇઝ ધ ટીટનસ, ધનુર્વા. ધનુર્વામાં કેમ ધનુર્વા કહેવામાં આવે? સેમ ધ ઓપિસ્થોટોનસ, ધનુષ લાઈકની એક પોઝિશન ક્રિએટ થાય. અનધર વન રેબિસ, મેનિન્જાઇટિસ, કોકેન ઇન્ટોક્સિકેશન એન્ડ ધ થેઓથાનાઝિન પોઈઝનિંગ and the phenylcyclidine tablet વધારે ઓવરડોઝ જાય, અથવા છેલ્લે હિસ્ટેરિયા કે ભાઈ બેનને ઘરમાં ગમતું નથી, સાસુ જોર ઝઘડો થાય એટલે આવા નાટક ચાલુ થાય, દેટ ઇઝ ધ હિસ્ટેરિયા. ઓકે, સો ધીસ આર ધ ડિફરન્શિયલ ડાયગ્નોસિસ. સો હિયર યુ કેન સી ડિફરન્સ બિટવીન સ્ટ્રિચનિન પોઈઝનિંગ એન્ડ ધ ટીટેનસ. ઇટ ઇઝ ડિપેન્ડ ઓન ધ એક્ઝામિનર, હી મે આસ્ક ઇન ધીસ ધ એક્ઝામ એઝ અ શોર્ટ નોટ. સો ઇન ધ feature history of, in the case of the strychnine that is the history of poisoning, and in the tetanus that is the history of injury. Another one, in the strychnine onset sudden hoy, tetanus ma dheere dheere vadse, strychnine ma fever ne jova made, tetanus ma fever jova made, strychnine ma convulsion ma kevu che, all muscles are the involved at the time of the convulsion, tetanus ni the specific koi ek muscles koi hoy ek sathe badha muscles affect hova zaruri nathi. સ્ટ્રિચનિનમાં લોગજો એટલે જડબું ફિક્સ નહીં થાય, ટીટનસમાં જોવા મળે જડબું ફિક્સ થઈ જાય. સ્ટ્રિચનિનની અંદર મસલ્સ બે કન્વલ્ઝનની વચ્ચે રિલેક્સ હોય, ટીટનસની અંદર સ્ટીફ હોય અને કદાચ રિલેક્સ ના હોય પણ ફૂલ્લી
ફૂલી રિલેક્સ નહીં જોવા મળે, થોડા સ્ટીફ જોવા મળે. સ્ટ્રિચનિનનો ફેટલ પીરિયડ 1 થી 2 કલાક છે, ટિટેનસ 24 કલાક છે. સ્ટ્રિચનિનનું લેબોરેટરી ફાઇન્ડિંગ્સ કરાવીએ, બ્લડ કે એનું ઇન્વેસ્ટિગેશન કરાવીએ, તો ઇટ કેન ગીવ્સ ધ કેમિકલ ટેસ્ટ ફોર ધ સ્ટ્રિચનિન પોઝિટિવ એન્ડ ધ ટિટનસની અંદર બેક્ટેરિયા પ્રેઝન્ટ ઓન ધ માઇક્રોબાયોલોજીકલ ઇન્વેસ્ટિગેશન. સો ઓલવેઝ રિમેમ્બર, ટિટનસ વેક્સિન, ટિટનસ ડાયોક્સાઇડ ઇઝ અ મેન્ડેટરી આફ્ટર એવરી ઇન્જરી. તમને ખ્યાલ હશે. અને જો ઇન્જરીનું પેશન્ટ કોઈને ત્યાં જાય છે અને જો એ ડૉક્ટર એને ટિટનસનું ઇન્જેક્શન આપતો નથી, ઇટ કેન અને ગણી શકે કે ધીસ ઇઝ ધ નેગ્લિજન્સી. રિમેમ્બર, ફેટલ ડોઝ શું છે એનો? સો સીડ્સ ઇઝ અ 1 to 2 ક્રશ સીડ્સ એન્ડ ધ સ્ટ્રિચનિન હોય તો 50 to 100 મિલીગ્રામ ઓફ ધ સ્ટ્રિચનિન આર ધ ફેટલ. ફેટલ પીરિયડ ઇઝ અ 1 to 2 અવર્સ, 1 થી 2 કલાકનો ફેટલ પીરિયડ છે. મેનેજ કેમનું કરીશું? સો પેશન્ટ શુડ બી મેનેજ ઇન ટુ ધ કામ એન્વાયરમેન્ટ. કામ એન્વાયરમેન્ટ જોઈએ, બહુ આજુબાજુમાં ત્યાંથી હાઇપર એક્ટિવ લોકો ના હોવા જોઈએ. MSS ઇઝ અ કોન્ટ્રાઇન્ડિકેટેડ એઝ ધ પ્રોસિડ્યુર મે પ્રેસિપિટેટ ધ કન્વલ્ઝન. જ્યાં જ્યાં કન્વલ્ઝન હોય, જ્યાં જ્યાં સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ સ્ટિમ્યુલન્ટ હોય, ત્યાં બધા MSS કોન્ટ્રાઇન્ડિકેટેડ આવશે, યાદ રાખવું. હાવેવર, કોશિયલી ગેસ્ટ્રિક લવાજ મે બી કેરીડ આઉટ આફ્ટર ધ પ્રોટેક્ટિંગ એરવે. આની અંદર પહેલાં એરવે પ્રોટેક્ટ કરવાનો, પછી ગેસ્ટ્રિક લવાજ કરવાની ઉતાવળ કરવાની. એક્ટિવેટેડ ચારકોલ શુડ બી એડમિનિસ્ટ્રેટેડ એન્ડ ઇઝ ધ કન્સિડર્ડ એઝ અ ઇફેક્ટિવ. કે તો ચલો એડમિનિસ્ટ્રેશન કરીશું ચારકોલનું, તે થોડુંક શું કહે છે, મદદરૂપ થઈ શકે. પહેલાં કન્વર્ઝન મેનેજ કરવા પડે એન્ડ ઇટ કેન બી ટ્રીટેડ વિથ ધ લોરાઝેપામ ઓર ધ ડાયઝેપામ. ઇફ ધ બેન્ઝોડાઇઝાપિન આર ધ ઇનઇફેક્ટિવ, કે જો એનથી પણ કંટ્રોલ નથી થતા, સો શોર્ટ એક્ટિંગ બાર્બિચ્યુરેટ્સ કેન બી એડમિનિસ્ટ્રેટેડ. એન્ડ ધ ઇન્ટ્રેક્ટેબલ કન્વર્ઝન મે બી નીડ ધ મસલ્સ રિલેક્સન્ટ સચ એઝ ધ પેનક્રિયોનિયમ. ઓકે, તો આ રીતના મસલ્સ રિલેક્શન આપી શકાય. બીજો, સિમ્પલ સિમ્ટોમેટિક મેઝરમેન્ટ લેવાના છે. હાઇપરથર્મિયા હોય તો જસ્ટ કુલિંગ ધ બોડી ઓર ધ પેરાસિટામોલ, લાઈક દેટ મેડિસિન યુ હેવ ધ ગીવ. ઓટોપ્સીમાં શું જોવા મળે? સો રાઇગર મોર્ટિસ એપિયર એન્ડ ધ ડિસઅપિયર અર્લી. વેલ્યુ આવશે, વેલ્યુ જતું રહેશે. પોસ્ટમોર્ટમ કેલોરીસિટી જોવા મળે. સાઇન્સ ઓફ ધ એસ્ફિક્ઝિયા જોવા મળે, મીન્સ ધ પેટિક્યુલર હેમરેજ ઇઝ ફાઉન્ડ ઓન ધ હાર્ટ એન્ડ ધ લંગ્સ. યુ કેન ફાઉન્ડ ધ ફ્રોથ એટ ધ માઉથ એન્ડ ધ નોસ્ટ્રિલ્સ. સિરોસલ સર્ફેસ મે શોઝ ધ હેમરેજિક એરિયાઝ. ધીઝ ઓલ આર ધ સાઇન્સ ઓફ ધ એસ્ફિક્ઝિયા યુ કેન ફાઉન્ડ ઇન ધ કેસ ઓફ ધ ઓટોપ્સી. ઓકેઝનલી મસલ્સ મે શોઝ ધ હેમરેજ ઓર ધ એવિડન્સ ઓફ ધ રપ્ચર. કન્ટિન્યુઅસ મસલ સ્ટીફ થવાના લીધે મસલ્સના જે ફાઈબર છે એ રપ્ચર થાય, તો તમને ત્યાં આગળ અંદર બિટવીન ધ મસલ યુ કેન ફાઉન્ડ ધ હેમરેજ. સ્પાઇનલ કોડ ઇઝ અ કન્જેસ્ટેડ. માઇક્રોસ્કોપી શોઝ ધ મલ્ટીપલ હેમરેજ અરાઉન્ડ ધ કેપિલરીઝ એન્ડ ધ ન્યુરોન મે શોઝ ધ ક્રોમેટોલાઇસિસ એન્ડ ધ ઓલ ઓર્ગન્સ આર ધ કન્જેસ્ટેડ ઇન ધ કેસ ઓફ ધ સ્ટ્રિચનિન પોઈઝનિંગ. સેમ્પલ્સ કયા કયા લેવાના છે પ્રિઝર્વેશન કરીને ઇન્વેસ્ટિગેશન માટે? તો રૂટીન વિસરા, બ્લડ એન્ડ ધ સ્પાઇનલ કોડ. ઓકે, રૂટીન સ્પાઇનલ કોડ લેવામાં આવતો નથી, બટ વેન ધ મેડિકલ ઓફિસર થિંક અબાઉટ ઓર ધ કન્ફ્યુઝ અબાઉટ ધ સ્પાઇનલ પોઈઝન, સો હી હેડ ટુ ટેક ધ સ્પાઇનલ કોડ ફોર ધ પ્રિઝર્વેશન ફોર ધ સેમ્પલ્સ. મેડિકો લીગલ ઇમ્પોર્ટન્સ. સો એક્સિડેન્ટલ પોઈઝનિંગ મે અકર ઇન ટુ ધ ચિલ્ડ્રન, મે ચ્યુ ધ સીડ્સ આઉટ ઓફ ધ ક્યુરિયોસિટી. જિજ્ઞાસાવશ થઈને કે આ શું છે એમ કરીને કોઈ ચાવીને ખાઈ જાય નાનું બાળક, તો એક્સિડેન્ટલ પોઈઝન જોવા મળે, કોમન છે. એક્સિડેન્ટલ પોઈઝનિંગ મે અકર ઇન ટુ ધ એડલ્ટ ડ્યુ ટુ ધ કન્ઝપ્શન ઓફ ધ ફોક ઓર ધ ઇન્ડિજિનિયસ મેડિસિન પ્રિપરેશન. બરોબર, કામ શક્તિ વધારવા, અથવા એવું કહી શકીએ કે ભાઈ આ પેટ માટે બહુ વપરાય છે, તો આ ઝેરકચોલું ઘસીને પીવડાવવામાં આવે નાના બાળકોને, એઝ વેલ એઝ એડલ્ટ લોકો પીતા હોય છે ગેસ માટે ને એના માટે, તો ઓવરડોઝ થઈ જાય તો પણ એનો પોઈઝનિંગ જોવા મળે. એક્સિડેન્ટલ પોઈઝનિંગ ઇન એડલ્ટ્સ મે અકર ડ્યુ ટુ ધ સ્ટ્રિચનિન કન્ઝપ્શન એઝ ઇટ ઇઝ અ કન્સિડર્ડ એઝ અ એફ્રોડાયાઝિયાક. હમણાં જ વાત કરીને કે કામુકતા વધારવા માટે એફ્રોડિયાઝિયાક માટે કરીને એવી એક માન્યતાના લીધે કોઈ સ્ટ્રિચનિન કન્ઝપ્શન કરે અને એમાં એક્સિડેન્ટલ પોઈઝનિંગ જોવા મળી જાય. બીજું મેડિકલ ઇમ્પોર્ટન્સ, હોમિસિડ ઇઝ અ રેર ડ્યુ ટુ ધ સિવિયર બિટર ટેસ્ટ ઓફ ધ સ્ટ્રિચનિન
એન્ડ ધ ડ્રામેટિક એપિયરન્સ ઓફ ધ સિમ્ટમ. વિચારો તમે કોઈ કે કોઈને ખવડાવી દીધું અને પછી એ પાછળની બાજુ વળ્યો, આમ વળ્યો અને રાઇસસ સાર્ડોનિકસ ટાઈપનું થાય, તો પહેલો શક જાય કે ભાઈ છેલ્લે ફલાણો માણસ આ ભાઈને મળ્યો હતો અને એના લીધે એને આવું થયું. સો હોમિસિડ ઇઝ અ રેર ઇન ધીસ કેસ. ઇટ ઇઝ અ કોમનલી યુઝ ટુ કિલ ધ કેટલ. કેટલ પોઈઝનિંગમાં બહુ ફેમસ છે સ્ટ્રીચનિન, એન્ડ ઇટ ઇઝ અ યુઝ એઝ અ એરો પોઈઝનિંગ. ઓકે, સો હિયર આઈ હેવ અ વન વિડીયો ફોર યુ. યુ કેન સી ધ વિડીયો. And in this video, you can see strychnine is injected into the toad. તેલકામાં ઇન્જેક્શન કરવામાં આવે છે અને એના ઉપર તમને એના જે કન્વલ્ઝન્સ છે એ જોવા મળશે. ઓકે, સો થેન્ક યુ વેરી મચ. CNS excitatory effects of strychnine. A toad is used. The arrow shows the ventral lymph sac of the toad. Experimental procedure. 7 mg per kilogram of strychnine is injected into the ventral lymph node of the toad. Now, observe the general behavior of the toad. Strychnine produces excitation in all portions of the CNS. This effect, however, does not result from direct synaptic excitation, but rather due to interference with postsynaptic inhibition mediated by glycine. Glycine is an important inhibitory neurotransmitter to motor neurons and interneurons in the spinal cord. And strychnine acts as a selective competitive antagonist to block the inhibitory effects of glycine at all glycine receptors. Strychnine is the powerful convulsant with a characteristic motor pattern. In most laboratory animals, this convulsion is characterized by tonic extension of the body in all limbs. So thank you very much. Please attend the quiz. ઘણા સમયથી ઓછા ઓછા એટેન્ડ કરે છે. જો તમને ક્લાસરૂમ, ગૂગલ ક્લાસરૂમ ન ફાવતું હોય, સો યુ કેન વોટ્સઅપ મી ઇફ યુ ફીલ, ઇફ યુ ફાઇન્ડ ધ ડિફિકલ્ટી ટુ રન ધ ગૂગલ ક્લાસરૂમ. ક્વિઝમાં 85 ઓનરોલ સ્ટુડન્ટ છે, એના બદલે ફક્ત 65 સ્ટુડન્ટના રિસ્પોન્સ આવી રહ્યા છે. રિમેમ્બર અગેન, ધીસ ઇઝ ધ મેન્ડેટરી, ફરજિયાત છે ક્વિઝ આપવી બધાના માટે, અને ક્વિઝ એ એક પ્રકારની તમારી એટેન્ડન્સ છે. So thank you very much, and the view the YouTube, and the see the YouTube for the new videos. Thank you.